30 થી 40% જેવું રિલીફ થઈ ગયું છે. અહીંયા જ આવે છે. ઓકે. બોધી પછી આમ બ્રશ કરતા હોઈએ ને કેટલા ટાઈમ દુખાવો લગભગ આજ 3 મહિના થયા. ઓકે. અને કેવી રીતે સ્ટાર્ટ થયો? કોઈ જર્ક આવ્યો તો? હા, જર્ક આવ્યો તો બરાબર. એના કારણે મને અહીંયા દુખતું હતું. એમાં ડોક્ટરને બતાવ્યું, મનીષ શાહ હોસ્પિટલ કરીને ત્યાં આગળ. તેમને એવું કીધું હતું કે તમારા L4 અને 6 ની અંદર માઇનોર હેરલાઇન ક્રેક દેખાય છે અને ગાદી ખસી ગઈ છે જેમાં નસ દબાઈ. એમને આ રીતનું મને ગાઈડ કર્યું. પગમાં કોઈ ઝંઝનાટી કેવું કંઈ આવે છે? લેફ્ટ સાઈડ આખું પાછળનો આ જે નીચેનો ભાગ હોય ને એની એક નસ છે જે અહીંયા આગળથી બધે દુખે છે. હા. મેડિસિનથી કેટલો ફરક પડ્યો? 30%. પછી એક્સરસાઇઝ કે ફિઝિયોથેરાપી? ફિઝિયોથેરાપી મેં 2 મહિના લીધું. 2 મહિનામાં મને 50% રિલેક્સ થયો હતો. હા. પાછું એસિડિટી પાછું અત્યારે એવું થઈ ગયું છે. મેડિસિન અત્યારે બંધ છે? બંધ. ઓકે. તમારું કામકાજ શું હોય છે? મારું કામકાજ જનરલી બેઠા જ કરવાનું. એટલે કોમ્પ્યુટર વર્ક એવું હોય છે? કોમ્પ્યુટર વર્ક. એકવાર ફરી જાઓ, ફરી જાઓ, બસ. આ ભાગ દુખતો હોય છે? હા. ઓકે. આગળ બેન્ડ થાવ તો દુખે આમાં? નીચે. ઓકે. જાઓ હજી નીચે. અંગૂઠા પકડો તો ફૂલ આખું ડિવાઈડ થઈ જાય છે લેફ્ટ સાઈડ. આ સાઈડ બધું. ઓકે. સીધા સુઈ જાઓ. ઓકે. આ પગને સીધો ઊંચો કરો. આમાં કોઈ પેઇન? અહીં પાછળ. ઓકે. નીચે કરો ઉપર અને આમાં. ઓકે. આ ઊંચો કરો ત્યારે પેન જ આવે છે? હા. એ ખેંચાય છે? નીચે પેન આવે છે, આખું ખેંચાતું હોય તે રીતનું પેન આવે અને અહીંયા આગળ. ઓકે. આમાં કોઈ પેન નહીં? ના. પછી જો કરું ને અંદર આખું બોલે. બરાબર. ફ્લેટ ઠીક છે. બેઠા થઈ જાઓ, થોડુંક વોક. આમાં કોઈ દુખાવો આવે છે? બસ. મારું નામ પાર્થ છે. હું કલોલથી આવું છું. છેલ્લા 3 મહિનાથી મને બેક પેનનો પ્રોબ્લેમ હતો અને લેફ્ટ સાઈડના લેગની અંદર ભયંકર દુખાવો હતો. જે અહીંયા આવ્યા પછી આજે પહેલું સેશન કર્યું છે એને મને 30 થી 40% જેવું રિલીફ થઈ ગયું છે. જે પેન અતિશય હતું જેના કારણે હું બેન્ડ નહોતો થઈ શકતો અને કામ કરવામાં પણ મને ઘણી બધી તકલીફો આવતી હતી. તો અહીં આવવાથી આટલો બેનિફિટ થાય છે તો અહીંયાની જરૂર મુલાકાત લેવી.